સેટિંગ્સ જે અપડેટ થઈ છે એ જોશું, અને એનાથી આપણે બેનિફિટ કઈ તરહ લઈ શકીએ છીએ એ જોશું. આ આપનું નોર્મલ ગ્રુપ છે, ઓકે. ફર્સ્ટ છે ગ્રુપ ડિસ્ક્રિપ્શન. આનું બેનિફિટ શું છે કે આપનું ક્લોઝ ગ્રુપ હોય યા બિઝનેસ ગ્રુપ હોય તો આપ ત્યાં ડિસ્ક્રિપ્શન લખી શકો છો, રૂલ્સ લખી શકો છો, પેમેન્ટ ટર્મ્સ હોય, શોપના ટાઈમિંગ્સ હોય, એ સબ આપ લખી શકો છો, ઓકે. પછી છે આપના વોટ્સએપ પર ઘણા ગ્રુપ્સ હોય છે, સો પોસિબલ નથી, ઇરિટેશન બી થાય છે કે ઘડી ઘડી મોબાઈલ વાગા કરે, સો મ્યુટ નોટિફિકેશન. આનો બેનિફિટ શું કે ગ્રુપમાં મેસેજીસ આવશે, લેકિન તમારે નોટિફિકેશન નહીં આવે કે રિંગ નહીં થાય કે કંઈ, ઓકે. પછી કસ્ટમ નોટિફિકેશન છે કે કોઈ આપનું ગ્રુપ ઇમ્પોર્ટન્ટ હોય વોટ્સએપ પર અને આપને જોવે છે કે આ ગ્રુપમાં કોઈ બી મેસેજ આવે અને આપ મિસ ના કરે તો આપ કસ્ટમ નોટિફિકેશન યુઝ કરી શકો છો. જેમ આપણે નોર્મલ મેસેજીસ આવે છે કોઈ કોન્ટેક્ટથી, તેના માટે ટોન વાગે છે, નોટિફિકેશન ટોન, સો આપ ટોન સિલેક્ટ કરી શકો છો કે આ ગ્રુપમાં મેસેજ આવે તો આ ટોન વાગે. પછી વાઇબ્રેશનનું ઓપ્શન છે, અને પછી પોપઅપ, જેમ નોર્મલ કોન્ટેક્ટના મેસેજીસ આવે છે તો ઘણા પોપઅપ ઓપ્શન યુઝ કરે છે કે કોઈ બી એપ આપ યુઝ કરતા હોય અને બહુ પર્સનનો મેસેજ આવે, વો ગ્રુપથી મેસેજ આવે તો આપને તરત પોપઅપ થઈ જાય, એ સ્ક્રીન પર આવી જાય, મેઇન સ્ક્રીન પર. હમણાં લેટેસ્ટ જે અપડેટ્સ છે, એકદમ બેસ્ટ અપડેટ્સ છે કે ગ્રુપ ઇન્ફો, ઘણીવાર બાય મિસ્ટેક લોગોથી મેમ્બર્સથી ગ્રુપનું નામ ચેન્જ થઈ જાય છે, પછી ગ્રુપનું ડીપી ચેન્જ થઈ જાય છે. તો એના માટે આ બેસ્ટ ઓપ્શન છે કે હુ કેન ચેન્જ ગ્રુપ સબ્જેક્ટ આઈકન ઓર ડિસ્ક્રિપ્શન, ગ્રુપનું નામ, ગ્રુપની ડિસ્ક્રિપ્શન અને ગ્રુપનું ડિસ્પ્લે પિક્ચર. તો ઓલ પાર્ટિસિપન્ટ બી ઓપ્શન છે, તો કોઈ પણ મેમ્બર ચેન્જ કરી શકશે, અને ઓનલી એડમિન્સ બી ઓપ્શન છે. ઓનલી એડમિન્સનું બેનિફિટ શું છે કે કોઈ ગલતીથી પણ ગ્રુપનું નામ યા ડીપી ચેન્જ નહીં કરી શકે. પછી સેન્ડ મેસેજીસ, ઘણા મેમ્બર્સના ક્લોઝડ ગ્રુપ હોય છે તો આ એના માટે છે બેસ્ટ ઓપ્શન, કે આમાં શું કે ખાલી એડમિન બે ઓપ્શન છે, ઓલ પાર્ટિસિપન્ટ એન્ડ ઓનલી એડમિન. ઓલ પાર્ટિસિપન્ટ જેમ નોર્મલ ઓપન ગ્રુપ હોય છે કે બધા આપનું પ્રોડક્ટ પોસ્ટ કરી શકીએ, વાત કરી શકીએ, મેસેજ મોકલી શકે એમ, અને ઓનલી એડમિન શું હોય કે ખાલી એડમિન જ મેસેજ કરી શકે, ઓનલી એડમિન. જો ખાલી જે એડમિન હશે એ જ મેસેજ કરી શકશે આમાં. પછી આ એક બેટર ફીચર છે, એડિટ ગ્રુપ એડમિન. હવે આપણે ઘણીવાર ગ્રુપ બનાવીએ છીએ પાર્ટનરશિપમાં, કંઈ બ્રેકઓફ થઈ જાય છે આપણો બિઝનેસનું કે કંઈ, તો શું ગ્રુપ આપણે ડિલીટ કરવાની જરૂરત નથી. આપણે જેને એડમિન બનાવ્યા છે, જે ઓરિજિનલ ગ્રુપ ઓનર છે, સિર્ફ એ જ આ ફીચરનો ઇસ્તેમાલ કરી શકે છે, કે જે એ ગ્રુપ બનાવ્યું હોય એ જ આ ફીચર યુઝ કરી શકે છે. તો એ શું કે જો આ હમણાં બે એડમિન શો કર્યા છે, મેં ઓનર છું આ ગ્રુપનો, તો હવે ગ્રુપ એડમિન મેં આ એડમિનને નિકાલી કાઢું છું, હવે આ ગ્રુપમાં પાછું ખાલી મેં જ એડમિન છું, જો બીજો એડમિન નથી. તો આ વોટ્સએપના ઘણા બેટર ફીચર્સ અપડેટ થયા છે, આપણે આનાથી ઘણો ફાયદો ઉઠાવી શકીએ છીએ બિઝનેસ માટે બી અને નોર્મલ ડે ટુ ડે લાઈફ માટે બી, કે આપણે ખાલી ફોકટ બિના મતલબના મેસેજીસ આવે છે તો એ આપણે ગ્રુપમાં બી રહી શકીએ છીએ અને આ મેસેજીસની જે નોટિફિકેશન આવે છે એ અવોઇડ બી કરી શકીએ છીએ. આપને આ વિડીયોમાં કંઈ સમજમાં ના આવ્યું હોય તો પ્લીઝ નીચે કમેન્ટ બોક્સમાં લખજો. થેન્ક યુ.